નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા તળાવિયા। ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું બધાને જ ભાવે એવી કડકડી અને ક્રિસ્પી પટ્ટી ભજીયાની રેસિપી। એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે તો એના માટે લાંબા આવા પટ્ટી મરચાં આવે છે એ લેવાના, ચણાનો લોટ, લીંબુનો રસ, મીઠું અને પાણી। પટ્ટી મરચાં બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે મરચાંમાંથી રગું કાઢી લેવાની છે, એકદમ સાફ કરી દેવાની, નહીં તો તીખા બનશે। અને એની તીખાશ દૂર કરવા માટે આપણે એમાં 5 લીંબુનો રસ છે એ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું। મીઠાનું પ્રમાણ થોડુંક આમાં વધારે લેવાનું છે, પછીથી લોટ નાખ્યા પછી મોળા પડી જાય એટલે। હવે એને આ રીતે ભેળવી દેવાનું। આ રીતે ભેળવીને 5 થી 7 મિનિટ માટે મરચાંને રાખવાના છે। વધુ પડતો સમય રાખશો તો મરચાં ઢીલા થઈ જશે, એટલા માટે 5 થી 7 મિનિટ રાખવાના, ત્યારબાદ જ લોટ ભેળવવાનો, જેથી મરચાંની તીખાશ ઓછી થઈ જાય। આ 5 મિનિટ થઈ ગઈ છે અને આ નમકનું પાણી થઈ ગયું છે મરચાંમાં, તમે જોઈ શકો છો। હવે આપણે એમાં લોટ નાખીશું, કોરો લોટ ઉમેરવાનો છે, જો જરૂર પડે તો જ પાણીનો ઉપયોગ કરવાનો છે। અને લોટનું પ્રમાણ અહીંયામાં આપણે 500 ગ્રામ મરચાં છે તો એની સામે જરૂર પડે એટલું જ લેવાનું છે। જો આ રીતથી તમે મરચાં બનાવશો તો એકદમ ક્રિસ્પી બનશે, કડકડિયા, જે બજારમાં મળે છે એના જેવા। આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે, ફક્ત 3 ઇન્ગ્રેડિયન્ટ્સની મદદથી બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે। એમાં પણ જો ચોમાસાની સિઝન હોય તો ખૂબ જ મજા આવે છે ખાવામાં। આ 500 ગ્રામ મરચાંમાં મારે 4 ચમચા જેટલા લોટની જરૂર પડી છે અને 2 ચમચી જેટલું પાણી મેં ઉમેર્યું છે। અને હા, એક આ વાત ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ મૂકીને પછી જ આ લોટ ભેળવવો। વધુ પડતો સમય તમે લોટ ભેળવીને રાખશો તો પણ મરચાં પોચા થઈ જશે અને તેલ પીશે। જો પોચા મરચાં થઈ જાય તો તેલ પી જાય છે, આ તેલ પણ નહીં પીવે અને એકદમ ક્રિસ્પી મસ્ત બનશે। પાછું 1 ચમચી જેટલું પાણી લેશું। જો તમે જોઈ શકો છો આ રીતે મરચાંને પૂરું કોટ કરી લીધું છે આપણા લોટે। આ રીતની કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધીને આપણે મિક્સ કરવાનું છે। હવે આપણે એને તળી લઈશું। આ આપણું તેલ આવી ગયું છે, હવે આપણે એમાં મરચાં નાખીશું। તેલ બહુ ફૂલ ગેસની ફ્લેમ પર નથી રાખવાનું, મીડિયમ ગેસ પર રાખવાનું છે। ફૂલ રાખશો તો મરચાં બળી જશે, ઉપરથી લાલ થઈ જશે પણ ક્રિસ્પી નહીં થાય। મીડિયમ ગેસની ફ્લેમ જ રાખવાની છે। આ રીતે એક મરચાં નાખી દઈશું। મરચાંમાં લીંબુનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકો છો। જો વધુ ખાટું ભાવતું હોય તો હજી વધારે લીંબુ પણ નાખી શકાય। પટ્ટી મરચાં ખાટા જ વધારે સરસ લાગે છે। હવે ઝારાની મદદથી આપણે એને પલટાવી લઈશું।
નોર્મલી બધા બેટર બનાવીને ડીપ કરીને બનાવે છે, પણ આ રીતે જો કોરા લોટની મદદથી બનાવવામાં આવે તો એકદમ ક્રિસ્પી બને છે મરચાં. ડીપ કરીને બનાવો તો 2 વાર ફ્રાય કરવા પડે છે, અને આ રીતે બનાવો તો એક જ વારમાં મસ્ત ક્રિસ્પી બની જાય છે. આને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. એક જ વારમાં મસ્ત ક્રિસ્પી બની જાય આ રીતે બનાવો તો. તો આપણા ચડી ગયા છે મરચાં. તમે જોઈ શકો છો આ રીતનો કલર આવે ત્યાં સુધી વધારે પડતા પાછા નહીં ચડવા દેતા, નહીં તો કડચા લાગશે. જો આવે છે ને એકદમ ક્રિસ્પી અવાજ. જો તમે જોઈ શકો છો આ સારી રીતે આપણા મરચાં ઉપર લોટ પણ ચડી ગયો છે. કોરો લોટ નાખ્યો છે છતાં પણ આ રીતે સારી રીતે આપણે મરચાંને કોટ કરી લીધું છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો. તેમજ નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.